વાસ્તવની અંદર હરેક વ્યક્તિ આજે સંસારની અંદર ઈશ્વર દર્શન માટે, પરમાત્માની ભક્તિની માટે ઘણું બધું કરી રહ્યો છે. તો આખીરની અંદર જીવને તકલીફ ક્યાં પડે છે, જીવની અંદર ખામી ક્યાં છે કે આટલો પ્રયાસ કરવા છતાં જીવ ઈશ્વરી તત્વ સુધી પહોંચી નથી શકતો, ઈશ્વરના દર્શન કરી નથી શકતો. તો એ ખામીને દૂર કરવા માટે જીવે હંમેશા પ્રયત્ન કરવો જોઈએ, અથવા તો કોઈ સાધુ સંત મહાપુરુષ પાસે જઈ અને એ રસ્તો મેળવવો જોઈએ. કેમ કે કર્મ કરવા છતાંય જો ફળ ના મળતું હોય તો જરૂર ક્યાંક ખામી છે, ક્યાંક કચાશ છે, જેના કારણે આ જીવ જ્યારથી ભક્તિના માર્ગમાં, સાધનાના માર્ગમાં લાગેલો છે ત્યારથી ત્યાં ને ત્યાં જ એ ઉભેલો પણ છે. જ્ઞાનીઓ આપણને સમજાવવા ચાહે છે કે ચાહે કોઈ પણ જીવ હોય, તમામ જીવાત્માઓ ઈશ્વરી ભક્તિના, ઈશ્વરી દર્શનના અને મોક્ષના અધિકારી છે. પણ ન મળવાને કારણે, ઈશ્વર દર્શન ન થવાને કારણે જીવ કે છે બહિર્મુખી થઈ જાય છે. અને ખામીને દૂર કરવાની કોશિશ વ્યક્તિએ ખુદે જ કરવાની છે. આપણી ભક્તિમાં, આપણા ભાવમાં, આપણા પ્રેમમાં ખામી ક્યાં છે એ જો સમજાતું ના હોય તો જીવનમાં સત્સંગ બહુ જરૂરી છે. ધર્મ ગ્રંથોનું અધ્યયન કરવું પણ બહુ જરૂરી છે. કોઈ જ્ઞાની મહાપુરુષના સાનિધ્યમાં આપણે જવું જરૂરી છે. કેમ કે જ્યારે કોઈ જ્ઞાનીનો અનુભવ આપણે સાંભળીએ, કોઈ પણ જીવ જે સંસારની અંદર કંઈક કરીને ગયો છે, કંઈક મેળવીને ગયો છે, એની જીવની આપણે સમજવી જરૂરી છે, સાંભળવી જરૂરી છે. અને જેના પ્રભાવથી આપણે કે છે આપણી ખામીને દૂર કરી શકીએ છીએ. અનેક પ્રકારની તકલીફો જીવનમાં આવે છે, અનેક પ્રકારના સંઘર્ષો આ ભક્તિના માર્ગમાં ચાલવાથી જીવને આવે છે. પણ જો એમાંથી વ્યક્તિ માર્ગદર્શન મેળવે અથવા તો કોઈ સમર્થના દેખરેખ નીચે પોતાની સાધના ચાલુ કરે તો શક્ય છે કે જીવ પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકે છે. અને ઘણા બધા એવા પ્રસંગો આવે છે આપણા ધર્મ ગ્રંથોની અંદર કે જે ભક્તોએ ભગવાનને મેળવવા માટે પ્રયાસ કર્યો છે, એને અવશ્ય મળ્યા છે. એવો જે પ્રસંગ રામાયણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પ્રસંગ છે ભરતજીનો. આપ લોકોએ ઘણી વાર એ પ્રસંગને સાંભળી પણ લીધો છે. એ છે રામ અને ભરત મિલાપ. એમ કહેવાય છે કે રામાયણમાં એવું બતાવ્યું છે કે ભગવાન રામ જ્યારે પિતાજીના કહેવાથી, પિતાજીની આજ્ઞાથી 14 વર્ષ વનમાં ગયા તો ભરતજી મામાને ઘરે હતા. અને ભરતજી જ્યારે આવે છે અયોધ્યાની અંદર તો સમાચાર એ મળ્યા છે કે ભગવાન રામ અને લક્ષ્મણ સીતાજી વનની અંદર ગયા છે, કઈ ના કહેવાથી. અને એ પ્રસંગ આપણને ઘણું બધું શીખવાડીને જાય છે કે કદાચ આપણા જીવનમાં, આપણી ભક્તિમાં, આપણા પ્રેમમાં ક્યાંય ખામી હોય
તો આ ભરતજીનો પ્રસંગ જે છે એ આપણી ખામીને દૂર કરે છે, સમજાવે છે કે પ્રેમ કેવો હોવો જોઈએ અને આપણી નિષ્ઠા કેવી હોવી જોઈએ. કેમ કે પરમાત્મા જે છે, શક્તિ જે છે એ પ્રેમને વશ થઈ જાય છે. એટલે રામાયણમાં કીધું છે, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોત મેં જાના, પ્રેમ તે પ્રગટ હોત મેં જાના. ભગવાન શંકર માતા પાર્વતીજીને સમજાવતા કે છે કે હે ઉમા, એ શક્તિ વ્યાપક છે, પણ એને પ્રગટ કરવા માટે જીવની અંદર અગાધ પ્રેમ હોવો જોઈએ. કેમ કે માયાવી જે પ્રેમ છે એ પણ જીવને ઘણું બધું દઈને જાય છે, જે પરમાત્માથી પ્રેમ કરે છે એને શું નથી મળતું. તો આપણે પણ આપણા જીવનની અંદર એવો પ્રેમ કેળવવાની જરૂર છે જેવો ભરતજીએ કેળવો છે. એટલે ભજનમાં આપણે ઘણી વાર સાંભળીએ છીએ કે પ્રેમને વશ રહે નારો વાલીડો મારો, પ્રેમને વશ રહે નારો, દુર્યોધન ના વાલે મેવાને ત્યાગ્યા, હે સાગવી દૂર કાનારો વાલીડો મારો, પ્રેમને વશ રહે નારો, પ્રેમને વશ રહે નારો વાલીડો મારો, પ્રેમને વશ રહે નારો. કેટલી સુંદર વાત સમજાવે છે કે શક્તિ જે છે એને ધન સંપત્તિની જરૂર નથી, એને કોઈ વિદ્વતાની જરૂર નથી, બસ હૃદયની અંદર એક ભાવ અને પ્રેમ જ્યારે પ્રગટ થાય છે તો એ પરમાત્માને પ્રગટ થતા વાર લાગતી નથી. એટલે જ્ઞાનીઓ આપણા જીવનની અંદર એ શીખવાડે છે કે ભાવ અને પ્રેમ જીવને છે, પણ માયાવી વસ્તુ સાથે અને સંસારના એ નશ્વર પદાર્થની સાથે, પણ એમાંથી ઓછો કરી સંસાર પ્રત્યે જે ભાવ છે, જે પ્રેમ છે એને ત્યાંથી હટાવી અને થોડોક ભજનની અંદર, સત્સંગની અંદર, સદગુરુની અંદર પ્રેમને લગાવે છે તો વ્યક્તિ ઘણું બધું મેળવી શકે છે. પરમાત્મા જીવને મળી શકે છે, પણ ક્યારે? જ્યારે બાળક જેવો જીવનો પ્રેમ થઈ જાય, નિખાલસ પ્રેમ થઈ જાય ત્યારે. અને આ નિખાલસ પ્રેમ જે છે જેમાં કોઈ જીવની ચાહના ના હોય, એવો પ્રેમ જ્યારે નિષ્કામ પ્રેમ થાય છે ત્યારે પરમાત્માને પ્રગટ થતા વાર લાગતી નથી. ભરતજીનો પ્રસંગ આપણને એ શિક્ષા આપે છે કે ભરતજી જ્યારે આવ્યા ત્યારે એને વાતાવરણ જોયું અને વાતાવરણને લઈને એ ભરતજી માતા કૈકેયીને દોષ આપે છે અને માતા કૈકેયી એ સમયે ઉદાસ થઈ જાય છે, ગુરુજનોને બોલાવે છે, ગુરુ વશિષ્ઠને બોલાવે છે અને કે છે કે આ મુહૂર્ત ભગવાન રામનું તમે કેમ કાઢ્યું? ત્યારે વશિષ્ઠ મહારાજ કે છે કે ભરતજી, આવા સમયે કોઈને દોષ દેવો એ નકામો છે, એટલે તમે ધર્મ ન અર્થ કામ રુચિ ગતિ ન ચાહુ નિર્બાન, જન્મ જન્મ રતિ રામ પદ એવી ગોદીની આન. ભરતજી કે છે કે મારે આમાંથી કોઈ વસ્તુ જોઈતી નથી. વિચાર કરો, સાધારણ જીવની અંદર અને એક મહાન શક્તિની અંદર ભરતજીને સંતનું બિરુદ આપવામાં આવ્યું.
કેમ? એનું જીવન સંતથી પણ વિશેષ અધિક હતું. એટલે ભરતજી ન લેવાની વસ્તુનું લિસ્ટ તૈયાર કરે છે. મારે આ અયોધ્યામાંથી કશું જોઈતું નથી. મારે તો બસ ભગવાન શ્રી રામ, એમના શ્રી ચરણની સેવા જોઈએ. આ જીવ માત્રને શીખવાડતો પ્રસંગ છે કે એક માયાવી જીવ છે, એ માયાને પ્રેમ કરે છે, તો એ માયાને મેળવાનું લિસ્ટ બનાવે છે. મતલબ કે માયા મેળવા માટે મનમાં પોતે તૈયારી રાખે છે કે આટલું મેળવવું છે, આટલા સમયમાં આ કરવું છે, આ કરવું છે. તો સાધારણ જીવની અંદર અને એક મહાન શક્તિની અંદર ફરક એટલો છે કે મહાન પુરુષોની પાસે અઢળક સંપત્તિ હોય છે, પણ એનો અહંકાર, અભિમાન એની અંદર નથી હોતું. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ સોનાની દ્વારકા બનાવી, જે જીવાત્મા એનું શરણ લીધું, તો ભગવાને એને પોતાના શરણમાં રાખ્યા અને એમના માટે એક સોનાનો રાજમહેલ બનાવ્યો. જ્યાં સુધી જરૂર હતી ત્યાં સુધી રાખ્યો અને પછી એ જ રાજમહેલને સમુદ્રમાં ડુબાડી દે. એમ જીવને સમજાવે છે કે જ્યાં સુધી જરૂર હોય ત્યાં સુધી માયા રાખવી, પણ અતિશય એનાથી મોહ કરવો, અતિશય એનાથી પ્રેમ રાખવો, તો એ દુઃખદાયી બને. જીવને ભેગું કરતા આવડે છે, એને છોડતા આવડતું નથી. અને મહાન પુરુષો એ ભેગું કરી જાણે છે અને છોડી પણ જાણે, એટલે એની પૂજા થાય છે. મહાપુરુષોની પૂજા એટલા માટે થાય છે એ જીવનની અંદર માયાથી ગ્રસિત નથી થઈ જતા, અને જીવની પાસે થોડી ઘણી માયા આવી જાય છે તો એની અંદર પોતાનું લક્ષ્ય કે ભૂલી જાય છે. કેમ કે અભિમાન માણસના જીવનમાં એને ડૂબાડે. તો અહીંયા ભરતજી જે છે એને 14 વર્ષનું કે છે રાજ, અયોધ્યાનું રાજ મળે છે. ભગવાન રામ અયોધ્યામાંથી જયારે વનની અંદર ગયા, માતા કૈકેયીના કહેવાથી, તો ભરત માટે એને રાજગાદી માંગી. ભરતજી જે છે એ રાજગાદીનો સ્વીકાર કરતા. જીવની પાસે માયા આવી જાય ને તો એ આગળ પાછળનું કઈ ના જોવે. અને આવા સંત સ્વભાવ વાળા ભરતજીની પાસે સામે માયા આવી, એની માતાએ માયા માંગેલી રાજગાદી અયોધ્યાની, તો પણ ભરતજી અપનાવતા. એ આપણને શીખવાડે છે કે હોય તો એનું અભિમાન ના કરવું, અને ન હોય તો એનો અફસોસ ના કરવો. જે સ્થિતિમાં પરમાત્મા રાખે એ સ્થિતિમાં રહીને આપણે આપણા જીવનને ભક્તિના માર્ગમાં લગાવવાનું. કેમ કે યુગોથી આપણે જોતા આવ્યા છીએ, આ સંસારમાં કંઈક રજવાડા આવ્યા અને કંઈક ચાલ્યા ગયા, કંઈક જીવાત્માઓ આવી અને કંઈક ચાલી ગઈ, પણ નામના કોની રહી છે? શાસ્ત્રોમાં નામ કોના આવ્યા છે? કે જેણે ભક્તિ કરી, જેણે સદગુરુની સેવા કરી, જેણે સાધના કરી, એના નામ ઇતિહાસમાં આવ્યા છે. કહેવાનો ભાવાર્થ એ છે સદનો કે ધર્મ ગ્રંથોના માધ્યમથી આપણે આપણા જીવનને કંઈક ઉજ્જવળ બનાવી શકીએ છીએ, આપણા જીવનને કંઈક ભક્તિના માર્ગમાં આગળ વધારી શકીએ છીએ. તો પ્રેમ કેળવવાની જરૂર છે પરમાત્માના ચરણોમાં, અને એ આપણને ભરતજી શીખવાડે. તો એમણે કે છે રાજ મળ્યું અયોધ્યાનું, પણ સ્વીકાર ના કર્યો, અપનાવ્યું નહીં. કેમ? એના મનમાં, એના ચિત્તની અંદર, એની બુદ્ધિમાં ભગવાનથી પ્રેમ છે. અને જેને મન, બુદ્ધિ અને ચિત્તમાં ભગવાનથી પ્રેમ હોય ને, એવા જીવની સામે કદાચ કરોડોની પ્રોપર્ટી એની પાસે આવી જાય ને તો એ એમાંથી વિચલિત થતો નથી. અને એ મહાન શક્તિઓના જીવનમાંથી આપણને શીખવા મળે છે. ભરતજી કીધું કે મારે આ રાજ નથી જોઈતું, મારે તો ભગવાન જોઈએ.
આજ કોણ એવો જીવ છે કે જેમ કેતો હોય કે મારે માયા નથી જોતી, મારે ભગવાન જોઈએ? કેમ કે મન જે છે એ કંઈક યુગોથી, કંઈક જન્મોથી આ માયા ની અંદર રમતું રમતું આવ્યું છે, એટલે પાછું ત્યાં જ જાય. અને એના માટે ત્યાંથી એને થોડુંક છોડાવવું પડે, કેમ કે જ્યાં ગાંઠ વળી ગઈ છે ને, ગાંઠને ખોલવી પડે. એટલે જીવની, મનની અને માયાની, મન અને માયાની ગાંઠ કંઈક જન્મોથી વળેલી, અને કંઈક જન્મોથી જીવ ભગવાનથી દૂર થતો ગયો છે. અને જેના કારણે માનવ દેહમાં આવે છે, અણમોલ જીવન પ્રાપ્ત કરીને, પણ એ શક્તિ સુધી પહોંચી શકતો નથી, પરમાત્મા સુધી, એ અનુભવ સુધી જીવ પહોંચી નથી શકતો. એનું કારણ કે જન્મો જન્મોથી એ માયા ગ્રસિત થઈને આવેલો છે, એટલા માટે. એટલે એની દૂરી જે છે, એનું વચ્ચેનું જે ડિસ્ટન્સ છે, એ કે છે દૂર કરવું જરૂરી છે. જેવી રીતે અત્યારે આપણે ઉદાહરણ લઈએ કે માનવ દેહમાં જીવ આવ્યો તો બાળપણ જે છે એ રમત ગમતમાં જતું રહ્યું છે, અને યુવાવસ્થા જે છે એ ભણવામાં, નોકરીમાં, નોકરી ગોતવામાં, છોકરી ગોતવામાં, એમાં જતું રહ્યું છે. અને ત્યાર પછી પ્રૌઢ અવસ્થા જે છે એ છોકરાઓને ભણાવવામાં, પરણાવવામાં, એમાં જતી રહી. પછી ગઈઢા થયા, વૃદ્ધાવસ્થા આવી ગઈ, ગઈઢા થઈને ગુજરી ગઈ. 80 વર્ષ નો લાંબુ કે છે રસ્તો જે છે એ જીવ દૂર થઈ ગયો એનાથી. 80 વર્ષ સુધી એને ઈશ્વર ક્યાં છે, પરમાત્મા કેવા છે, મારે કઈ રીતે એને મેળવવા, મારે શું કરવું, એ કોઈ વસ્તુ માટે એને વિચાર્યું જ નહીં. 80 વર્ષ સુધી આ સંસારના કે છે કામ કરી અને જીવતા લીધું. આવું તો કંઈક યોનિમાં, તો આ માનવ દેહમાં તો એક એને ભગવાન અવસર આપે છે, અને આ અવસર થી રહે જો સચેત જો, નહીતર અધમ યોનિમાં થાશો પ્રેત જો. ચેતો ચેતો રે ચેતન હારા ચેત જો, આ અવસરે રહે જો સચેત જો. સુનારી અવસર આપણે એક જીવને આપે છે, એવા સમયે જીવ જાગૃત ના રહે તો સમય હાથમાંથી ચાલ્યો જાય, પછી જીવ પછતાતો રહી જાય. અને ત્યાર પછી 84 યોની, તો એમાં તો કયો જીવ ભજન કરે છે? 84 યોનીમાં કયો જીવ જ્ઞાન જાણીને સાધના કરે છે? એટલે 84 લાખ વખત જન્મવાનું અને 84 લાખ વખત મરવાનું, આમાં જીવ કશું નથી કરી શકતો, કેવલ કર્મના જે ફળ છે એ જ ભોગવે. તો કેટલું જીવ કે છે પરમાત્માથી દૂર થતો ગયો છે, કંઈક જન્મો વીયા ગયા, કંઈક યુગો વીતી ગયા. પણ હજુ જો જીવ જાગૃત થઈ જાય, જો જ્ઞાનીઓના સત્સંગને જીવનની અંદર ઉતારે અને એ પ્રમાણે જો જીવ કર્મ કરવા લાગી જાય, તો ભગવાન બહુ દયાળુ છે, સદગુરુ બહુ દયાળુ છે, જીવને હજી પણ અપનાવી લે છે. કેટલી એની દયા છે તમે જુઓ કે બહતા થા બહે જાત થા, લોક વેદ કે સાથ, કૈંડ में सतगुरु मिला, दीपक दिन्हा हाथ, अरे दीपक दिन्हा हाथ सो दिन ही वस्तु लखाए, कोटि जन्म का पंथ था पल में पहुंचा जाए. શું કે છે કે ગુરુ મહારાજી જીવ ઉપર કેટલી દયા કરે છે, પરમાત્મા જીવને કેટલું બધું આપવા ચાહે છે કે કંઈક જન્મોથી કે છે માયાની સાથે, માયાવી જીવની સાથે સંસારની અંદર એ જીવ જન્મતો હતો ને જતો રહેતો હતો, જન્મતો હતો ને જતો રહેતો હતો. બહતા થા બહે જાત થા, લોકો જે રસ્તા ઉપર ચાલતા હતા, માયાના રસ્તા ઉપર જીવ પણ ચાલતો હતો. પણ કે છે કે પહેને મેં સતગુરુ મિલા, આ રસ્તો જે છે એ પલવારની અંદર કોઈ સદગુરુની પાસે જતો રહ્યો તો દીપક દિન્હા હાથ, ગુરુ મહારાજી એને જ્ઞાન રૂપી દીપક આપે, સમજણ રૂપી દીપક આપે. અને જેમ હાથમાં દીપક હોય, ટોર્ચ હોય, તો અંધારામાં વ્યક્તિ રસ્તાને આરામથી પસાર કરી શકે. અને જો હાથમાં ટોર્ચ ના હોય, મતલબ દીપક ના હોય, તો
કંઈક ઠોકરો ખાતો ખાતો જીવ જાય છે. એમ મહાપુરુષો આપણને સમજણ રૂપી દીપક બતાવવા માટે આવે છે. દીપક દિન્હા હાથ સો દિનહી વસ્તુ લખાય, કે જે આપણી પોતાની જ વસ્તુ છે, આપણી પોતાની જ પાસે છે, એ આપણને ખુદને ખબર નથી. આ જીવ ની અંદર એવો ખજાનો પડેલો છે, એવો આનંદનો, શાંતિનો એટલો ખજાનો પોતાની અંદર પડેલો છે, પણ જ્યાં સુધી એના માલમી ના મળે, બતાવવા વાળા કોઈ ના મળે, ત્યાં સુધી આ જીવ મેળવી શકતો નથી. અને એટલે જ્ઞાનીઓની જીવનમાં જરૂર પડે છે. સંત મહાત્માઓ, મહાપુરુષો, ધર્મ ગ્રંથો એ આપણને આપણા મૂળ સુધી પહોંચાડવા માંગે છે. દીપક દિન્હા હાથ સો દિનહી વસ્તુ લખાય, કોટી જન્મ કા પંથ થા. આપણો રસ્તો કેટલો લાંબો હતો, કરોડો જન્મો. કેમ કે કરોડો જન્મોથી આપણે ઈશ્વરી તત્વથી જુદા પડ્યા છીએ, અને ત્યાં સુધી પાછું આપણે પહોંચવાનું છે. એટલો પાછો કરોડ જન્મ જાય ત્યારે થાય ને. જેટલા આપણે મેન પોઈન્ટ થી આપણે દૂર થતા ગયા હોય, એટલા જ પાછું આપણે રસ્તો મંજિલ કાપવી પડે ને. એ મંજિલ ને એટલી કાપો તો તમે ત્યાં પહોંચી શકો, જેટલા એનાથી દૂર જતા રહ્યા હોય. તો એવી રીતે આપણે કેટલા જન્મોથી દૂર થતા ગયા પરમાત્માથી. કેમ કે માનવ દેહમાં 80 વર્ષ 90 વર્ષમાં આપણે કશું કર્યું નહીં, તો કેવડો પાછો લાંબો કે રાઉન્ડ ચક્કર ફેર્યા, તો એમાં તો આપણે દૂર જ હતા ને. અને હવે પછી આપણે આ જીવનની અંદર ગુરુ મહારાજજી મળે છે, તો શું થાય છે? કોટી જન્મ કા પંથ થા, કે આપણે જે લાંબો રસ્તો કાપવાનો હતો પરમાત્માના ઘરે જવા માટેનો, ગુરુ મહારાજે કીધું કે બેટા ચિંતા ના કર, હું તને એવું જ્ઞાન આપું છું કે એ નામનું તું ભજન કરી લે, એ નામ રૂપી જહાજમાં તું બેસી જા, તો તું પલવારની અંદર ત્યાં પહોંચી દે. રામ નામ કી નૈયા લેકર સદગુરુ કરે પુકાર, આવો મેરી નૈયા में ले चलो भव से पार. ગુરુ મહારાજજી કેટલા દયાના સાગર છે. જીવ કંઈક જન્મોથી કે છે છૂટો પડ્યો હતો, પણ ગુરુ મહારાજે દીપક દિન્હા હાથ, એને એવો દીપક આપી દીધો, સમજણ રૂપી દીપક જીવને આપી દીધો, અને એવું જ્ઞાન આપે છે કે જેનાથી આ જીવ પલવારની અંદર, એટલે પલ પલ તારી આંખના પલકારો જે છે, એટલી વાર પણ તારું મન જો નામની અંદર જોડાઈ જાય. શાસ્ત્રોમાં ત્યાં સુધી કીધું છે કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો જેટલી વાર ટકે, એટલી વાર પણ અગર જો કોઈ જીવનું મન એ નામની અંદર જોડાઈ જશે, તો ગુરુ મહારાજ જે નામ દાન આપે છે, એ નામની અંદર અગર એમનું મન લાગી જશે, તો એ જીવની ગતિ નિશ્ચિત છે. એ જીવ અધોગતિમાં જતો નથી. તો એ કોટી જન્મ જે આપણે લેવાના હતા, કોટી જન્મમાંથી જે પસાર થવાનું હતું, ગુરુ મહારાજે કેવડી દયા કરી કે પલવારની અંદર આપણને એ રસ્તો મંજિલ આપણી કપાવી અને આપણને પરમ ધામ બતાવી અને પોતાના ધામમાં લઈ જાય. આવું જ્ઞાન દેવા માટે સમય સમય પર મહાપુરુષો આ જગતમાં આવે છે. ભગવાન રામ આવ્યા તો એ આ જ્ઞાનનો સંદેશ દેવા માટે આવ્યા હતા. બ્રહ્મ શું છે અને માયા શું છે, જેને આપણે જુદી કરી નથી શકતા. આપણે બધું કે છે સરખું જ સમજીએ છીએ કે બધું ભગવાનનું છે, બધું ભગવાનનું છે, તોય છતાંય માયા પાછળ દોડતો જાય છે ભગવાનનું, તો ભગવાનને સોંપી દેવું જોઈએ ને. પણ એવું નથી થતું, અને જીવ કે છે માયાની અંદર એવો ઉલઝાય, એવો રચોપચો રહે છે કે પોતાની લક્ષ્યને ભૂલી જાય છે. તો ગુરુ મહારાજજી આ જગતની અંદર સદગુરુના રૂપમાં એ તત્વ, એ શક્તિ પોતે પ્રગટ થઈ અને જીવને રસ્તો બતાવે. તો કહેવાનો ભાવ એ છે કે એ તત્વ સુધી પહોંચવા માટે હૃદયની અંદર પ્રેમ બહુ જરૂરી છે, અને એ પ્રેમનું પાત્ર જે છે એ ભરતજી આપણને શીખવાડ્યું છે. એ હૃદયમાં ખૂબ શક્તિથી, એ નામથી, એ જ્ઞાનથી અંદર પ્રેમ જાગૃત કરો. કેમ કે જેટલો પ્રેમ જાગૃત કરશો, એટલું તમારા જીવનની અંદર તમે પરમાત્માથી નજદીક થઈ શકશો. અને એ ભરતજી એમ કહેવાય છે, ભગવાન રામને મળવા માટે જયારે વનની અંદર જાય છે, અને વનમાં જતા જતા સાથે સાથે કે છે અયોધ્યા વાસીઓને, ગુરુ વશિષ્ઠજીને, જનક રાજાને, ત્રણેય માતાજીને બધાને સાથે લઈને અને ભરતજી ભગવાન રામને મળવા માટે જાય છે. કેમ કે જેની અંદર
જે વસ્તુ પ્રત્યે લાગણી હોય, જે જીવને પ્રત્યે લાગણી હોય એ ત્યાં જાય છે. જેવી રીતે કબૂતર છે, તો કબૂતરને એના બચ્ચાથી પ્રેમ છે, તો થોડી થોડી વારે એના માળાની અંદર આવીને કબૂતર એના બચ્ચાની સંભાળે લે છે. એમ કોઈ જીવને માયાથી પ્રેમ છે, અતિ પ્રેમ, તો સવારમાં ઉઠતાની સાથે જ એનું જે કાર્ય છે એ કરવા માટે પોતે દોડવા લાગશે, જશે. એવી રીતે જેને ભગવાનથી પ્રેમ છે એ વહેલા ઉઠી સવારમાં ભજન કરી લેશે, 5 વાગે 4 વાગે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને સાધના કરી. એટલે જેને જેવું લક્ષ્ય બનાવી લીધું છે એ લક્ષ્ય પ્રમાણે એ કાર્ય કરે છે. ભરતજીનું લક્ષ્ય શું હતું? ભગવાનને મળવાનું લક્ષ્ય, ભગવાનના દર્શનનું લક્ષ્ય. દર્શનને માટે, ભગવાનને મળવા માટે અયોધ્યાનું રાજ છોડીને જાય છે. નહીતર જીવની પાસે થોડીક માયા આવી જાય તો ભગવાન ભૂલાઈ જાય છે, ભક્તિ ભૂલાઈ જાય છે. અને ભરતજીની પાસે આવે છે ઘણું બધું, પણ એનો સ્વીકાર કરતા આપણને શીખવાડે છે કે જીવનની અંદર આ વસ્તુ સમજવી જરૂરી છે. એટલે ભરતજી જયારે એમ કહેવાય છે કે ભગવાન રામને મળવા માટે વનની અંદર ગયા છે, અને વનમાં જતા જતા રસ્તામાં ઘણી બધી તકલીફો પડે છે. રજવાડામાં મોટા થયેલા છે, પણ છતાંય ભગવાનના દર્શનને માટે પોતે પગે ચાલીને જાય છે. બધા સવારી ઉપર છે અને કેવલ એક ભરતજી જે છે એ જ નીચે ચાલતા ચાલતા જાય છે. અને ત્યારે એ ભરતજી જે છે એ કે છે કે સિર ભર જાવ ઉચિત યહ મોરા, સબસે કઠિન ધર્મ સેવક કઠોરા. કે હું જ્યાં જ્યાં ભગવાન રામ કે છે ચાલ્યા છે, અને ત્યાં હું, મારો એવો ભાવ છે કે મારે ત્યાં દંડવત પ્રણામ કરતું જવું જોઈએ. એવી રીતના નથી જતા, ચાલતા જાય છે. સબસે કઠિન સેવક ધર્મ કઠોરા, કે કઠિનમાં કઠિન ધર્મ હોય તો સેવક નો. તો ભરતજી આગળ વધે છે, સમાજની સાથે ચાલતા ચાલતા ભારદ્વાજ ઋષિના આશ્રમ આવે છે. અને ભારદ્વાજ ઋષિના આશ્રમની અંદર સંદેશો ગયો કે ભરત રાજા જે અયોધ્યાના થવાના છે, એ દશરથ રાજાના રાજકુમારો છે ને એ અહીંયાથી નીકળી રહ્યા છે, ભગવાન રામને મળવા માટે જાય છે વનની અંદર. તો ભારદ્વાજ ઋષિ પોતે સાધનામાં બહુ આગળ હતા, અને એમ કહેવાય છે કે સાધનાની એ તાકાત છે, નામની એ તાકાત છે કે જાકી ગાઠી નામ હે તાકી હે સબ સિદ્ધિ, હાથ જોડ ખડી રહે અષ્ટ સિદ્ધિ નવનીતિ. કે જેની પાસે નામની શક્તિ છે ત્યાં અષ્ટ સિદ્ધિ નવનીતિ હોય. આટલી બધી શક્તિ ધરાવતું આ જ્ઞાન છે, પણ તેમ છતાંય જીવ કે છે એક માયાના તુચ્છ પદાર્થની પાછળ પોતાનું આખું જીવન લગાવી દે છે. એટલે ભરતજીનો પ્રસંગ જે છે આપણને શીખવાડે છે કે નામની અંદર ભારદ્વાજ ઋષિ પોતે સાધના કરે છે, અને ભરતજી જયારે ત્યાં ગયા છે તો એનું સ્વાગત માટે, ભરતજીને સ્વાગત માટે ભારદ્વાજ ઋષિ જે છે એ પોતે રિદ્ધિ સિદ્ધિઓને બોલાવે છે. કેમ કે જેવા દેવ એવી પૂજા. એટલે ભરતજી એ રાજકુમારો છે, અયોધ્યાના રાજા દશરથના રાજકુમારો છે, એટલે એનું સ્વાગત એ પ્રમાણે થવું જોઈએ. એટલે એટલી બધી રિદ્ધિ સિદ્ધિને આજ્ઞા કરે છે કે તમે આ કાર્ય કરો, કે રાજમહેલ ઉભા કરી દો, આમાં રજવાડાના લોકો પધારી રહ્યા છે, અને એ પ્રમાણે બધી સુવિધા કરી. જેવા જ નજીક ગયા ભારદ્વાજ ઋષિના આશ્રમમાં, તો જે જાગૃત પુરુષો હોય ને એ આપણને જગાડતા રાખે. જાગૃત પુરુષો એ આપણને હંમેશા સાચી સલાહ દેતા રહે છે. તો અહીંયા ભરતજી જે છે એ અયોધ્યાના સમાજને એ સમજાવે છે, ત્રણેય માતાઓને પણ કહે છે, અને જનક રાજાને તેમજ અયોધ્યાના જે સમાજ હતા બધાને ભરતજી કહે છે કે દેખો, આપણે આવ્યા છીએ એક ઋષિની કુટિયામાં, અને એમની સાધનાના બળથી એમણે કે છે મોટા મોટા રાજમહેલ ઉભા કર્યા છે, અને એ રાજમહેલ છે એ એને
તપની સિદ્ધિ છે. એટલે તમે જરૂર હોય એટલું વાપરજો, વધારે પડતો એમાં આરામમાં નહીં રહી જતા. આરામમાં રહેશો તો રામ જતા રહેશે. આ રામ એટલે આ જે કાંઈ છે માયા, એમાં બધે મન નહીં લગાવતા. આપણે ક્યાં જઈ રહ્યા છે? રામને મળવા માટે. જાગૃત કરી દે છે. કેમ કે જ્ઞાનીઓ આ ધરતી ઉપર, મહાપુરુષો આ જગતની અંદર જીવને જગાડવા માટે અને જાગૃત કરવા માટે જ આવે છે. જે જીવ માયાની અંદર એટલો બધો ફસાઈ ગયો છે અને એના માટે એને સમજાવવા ચાહે છે મહાપુરુષોને, એટલે સત્સંગની સભા કરે છે. તો ભરતજી બધાને સમજાવી દીધું. જેમ સંત મહાત્માઓ છે, ગુરુ મહારાજ જે છે, એ આ સંસારની અંદર જ્ઞાનની વાત સમજાવે છે કે ભાઈ જ્ઞાનથી ઘણો ફાયદો થાય છે જીવનમાં. જે માયાથી જીવ દુઃખી થઈ જાય છે કે મારી પાસે માયા નથી, મારી પાસે પરિવાર નથી, મારી પાસે ઘર નથી, આ જે દુઃખનું કારણ છે એને સમજાવે છે કે તમે એવું ના સમજો કે પરિવાર મોટો હોય તો જીવ સુખી હોય, બહુ મોટો રાજમહેલ હોય તો જીવ સુખી હોય, બહુ મોટો કે છે બિઝનેસ હોય તો જીવ સુખી હોય, એવું નથી. સુખ જે છે માનવના નાભી કમળની અંદર પડેલો છે અને ત્યાંથી પ્રગટ જીવને જ્યારે નામ સુમિરણ જ્યારે કરે છે તો અંદર શક્તિ જે છે એ ઉપર જાય છે અને ઉપર જતા જતા જે આપણે બ્રહ્મરંધ્ર છે ત્યાં પહોંચે છે અને ત્યારે પોતાનું વિરાટ સ્વરૂપ પ્રગટ કરે છે. અને એટલે જે જ્ઞાનીઓ થઈ ગયા એને પોતાના અનુભવમાં બતાવ્યું છે કે નાભી કમળ થી જુઓ ને જાગી, કાયા કમલ દિશે ચિંતામણી, હીરે મણી થી 14 બ્રહ્માંડ સૂજતા, હીરે મણી થી 14 બ્રહ્માંડ સૂજતા, સુરતા દોરી ગગન ચડી, સર્વે હંસમાં એક નામ તમારું, નામ વિના કોઈ ઠામ નથી. કયા બ્રહ્માંડમાં જોઈ લો તપાસી, કયા બ્રહ્માંડમાં જોઈ લો તપાસી, નામ સમો વડ કોઈ નથી, નામ સમો વડ કોઈ નથી. આ વાણી જે છે એ સરભંગ ઋષિ જે થઈ ગયા એમનો અનુભવ છે. એમણે કીધું છે કે જેનો ધૂણો છે પરબ વાવડીની અંદર, જેને તપ કરી, સાધના કરી અને જે અનુભવ કર્યો, એ અનુભવ એ મૂકી નહીં ગયા છે. કે નાભી કમળની અંદર ખજાનો પડ્યો છે તો એને ત્યાંથી જાગવાનું છે, ત્યાંથી નામને પ્રગટ કરવાનું છે અને નામ પ્રગટ થશે ત્યારે જ એ શક્તિનો અનુભવ થશે અને ત્યારે જ આ જીવને કે છે એ આનંદની અનુભૂતિ થશે. એટલે મહાપુરુષો અને સંતો આપણા માટે કંઈક તપ કરે છે, કંઈક સંસારના ભોગ છોડી, સંસારની માયાવી વસ્તુને છોડી અને એ આપણને સદ શિક્ષા આપવા ચાહે. તો અહીંયા ભરતજી જે છે એને બધાને સૂચન કરી દીધું કે ભાઈ આ જે કાંઈ છે એ ઋષિના તપનું ફળ છે, એટલે ધ્યાન રાખીને વાપરવું. પણ જેવી રાજમહેલમાં સુવિધા જોવે છે તો બધા એ અંદર રાજમહેલમાં જતા રહ્યા, રાજમહેલમાં બધા જતા રહ્યા, પણ ભરતજી જે છે એ ત્યાં ને ત્યાં ઉભા છે. જીવને થોડીક ફેસિલિટી મળે, તમે જોયો લગ્નમાં જાય કોઈના મેરેજમાં, ફેસિલિટી જોઈને કેટલા ફૂલાઈ જતા હોય છે, કેટલા પ્રભાવિત થઈ જતા હોય. પણ જ્ઞાનીઓ કે છે કે આ બધા તો થોડા દિવસના છે, સંસારના સુખ છે, સંસારની માયા છે, આ તો પાણીના પરપોટા જેવી છે. જેમ પાણીમાં પરપોટો થાય પાછો પાણીમાં ફૂટીને પાણીમય થઈ જાય, એમ આ જે કઈ માયાનો ઉભરો છે એ પણ એક માટીમાંથી નીકળેલી માયા છે અને સમય જતા પાછી માટીમાં વિલીન થઈ જાય છે. તો આમાં જીવ જે છે એ ભૂલી જાય છે, આ માયાને જોઈને જીવ ભૂલી જાય છે કે હું સંસારમાં શા માટે આવ્યો છું. તો જ્ઞાનીઓ આપણને ફરી પાછા સત્સંગ દ્વારા, જ્ઞાન દ્વારા જગાડવાનો પ્રયાસ કરે છે. ભરતજીએ બધાને સંકેત તો કરી દીધો, પણ
કોઈ કે છે સંકેતને સમજી શક્યા નહીં. જેમ સંતો કંઈક વર્ષોથી મહાપુરુષો આપણને સંકેત કરતા કરતા આવ્યા છે સત્સંગ દ્વારા. તો જે જીવ જાગૃત હોય એને જ ખબર પડે છે કે વાસ્તવની અંદર આપણે શું કરવાનું. તો બધા કે છે રાજમહેલમાં જતા રહ્યા, એટલી બધી એમાં સામગ્રીઓ ખાવાની હતી, બધી મોજશોખની બધી સામગ્રીઓ હતી, એમાં જોઈ જોઈને બધા પ્રભાવિત થઈ ગયા અને રાત એમને વિતાવી દીધી. પણ ભરતજીની જે રાત જાય છે ને એ બહુ આપણા જીવનમાં સમજવા જેવી છે. ભરતજી એ શીખવાડે છે જેના માટે તમે આવ્યા છો એ રહી ન જાય એનો પૂરેપૂરો ખ્યાલ કરજો કે આ જીવ સંસારમાં શું કામ આવ્યો હતો. આયે થે હરિ ભજન કો કોટન લગે કપાસ. આ જીવ ઈશ્વરનું ભજન કરવા માટે આવ્યો હતો અને આ માયારૂપી કપાસ ભેગું કરવામાં એ જીવ લાગી ગયો. એટલે ભરતજી એટલા જાગૃત છે. જાગૃત નો મતલબ એ નથી કે આપણે બે આંખોથી જાગી જવું. વિચારોથી જાગવાના અને કર્મથી જાગવાના. વિચારોથી જાગશો તો તમે ખરાબ કર્મ નહીં કરી શકો, અને જો વિચારથી પેલા નહીં જાગો તો પછી કડીથી કડી જોડાતી જશે કર્મની અને જીવ એક દિવસ જે ગતિમાંથી આવ્યો હતો એ ગતિમાં પાછો ચાલ્યો જશે. 84 લાખમાંથી જીવ આવ્યો ફરી પાછો એમાં ચાલ્યો જાય. ભરતજી જે છે એ આપણને સમજાવે છે કે જે માટે તમે નીકળ્યા છો એ ભૂલાઈ ન જાય. આપણે જેના માટે કે છે આવ્યા છીએ આ ધરતી ઉપર હરિનું ભજન કરવા, સેવા સુમિરણ કરવા, મનવા પ્યારા, આવ્યા સંસાર પાર કરવા. આપણે હરિનું ભજન કરવા માટે અને ભક્તિ કરવા માટે, હરિનું ભજન કરવા અને સદગુરુની સેવા કરવા માટે આવ્યા હતા. કેમ કે સદગુરુ પોતે પરબ્રહ્મ પરમાત્મા પોતે હોય છે. એ શક્તિ પોતે હોય છે ને એ આવી આપણને જગાડે છે. તો જે જીવ જાગી જાય છે એ લક્ષ્યને પ્રાપ્ત કરી લે. ભરતજી જે છે એ એમ કહેવાય છે કે ભારદ્વાજ ઋષિની જે કુટિયા હતી એની પાછળ પોતે જાય છે અને ત્યાં ઘાસની એક પથારી બનાવે છે, આસન બનાવે છે અને ત્યાં આસનમાં ઉપર પોતે પદ્માસન લગાવી અને ભગવાન રામને યાદ કરતા કરતા એ રાત વિતાવે છે. રડતા રડતા રાત વિતાવે છે. કેવો પ્રેમ! વિચાર તો કરો. આપણને શીખવાડે છે કે આવો પ્રેમ જયારે ભગવાનથી થાય ને ત્યારે ભગવાન એની સામે ચાલીને મળે છે. પણ જીવ માયા માટે રડે પણ ભગવાન માટે કોઈ દિવસ રડે. માયા માટે હરેક જીવ આંસુ પાડે. કંઈક તકલીફ જીવનમાં આવે તો તરત જ આંસુ આવે. કોઈ દિવસ અમને આજ સુધી કોઈ એવા નથી મળ્યા કે જેને ભગવાન ન મળ્યા હોય ને રડ્યા હોય. હા, એક છે. કોણ? નરસિંહ મહેતા. નરસિંહ મહેતા રડ્યા છે કે મંદિર મંદિર મૂર્ત તેરી फिर भी न देखी सूरत तेरी युग बीते न आई मिलन की पूर्ण मासी रे दर्शन दो घन श्याम नाथ मेरी अखियां प्यासी. એક નરસિંહ મહેતા એવા જે ભગવાન માટે રડ્યા છે. એ આપણને શીખવાડે છે કે માયા માટે તો માયાવી જગત રડી જ રહ્યું છે પણ ભગવાન માટે તો કેવલ ભક્તો જ રડે, જેને ભગવાનથી પ્રેમ. તો એવા ભરતજી જે છે એ કે છે ભગવાન માટે, નહીતર પોતાના મોટા ભાઈ છે પણ એનો ભાવ કેવો છે? પોતે બ્રહ્મનો ભાવ રાખીને એમની સાથે રહે અને એવા ભાવથી એ મળવા માટે જ ગયા હતા અને ત્યાં પોતે આસન લગાવ્યું. કોઈ પણ ભોગની સામગ્રીનો એને ઉપયોગ કર્યો. આજે જીવની પાસે નથી તો ભોગને મેળવવા માટે ભાગે છે અને જેની પાસે ભોગની સામગ્રી છે અને એને છોડીને યોગ તરફ જાય છે એ ઈશ્વરને મેળવે છે. રાજા ગોપીચંદ, રાજા ભરતુરી, રાજા ધર્મદાસ, રાજા સીબી, રાજા અજ, રાજા રઘુ, આ બધા રજવાડામાં મોટા થયેલા પણ છતાંય એના જીવનની અંદર એને યોગનો માર્ગ લીધો અને યોગનો માર્ગ લેવાથી એના ઇતિહાસોમાં નામ આવ્યા છે. અને ભોગનો જેને જેને માર્ગ લીધો છે એના ક્યાંય ઇતિહાસમાં નામ આવ્યા નથી. એટલે આપણે એટલું બધું ના કરી શકીએ તો કઈ નહીં, ઇતિહાસમાં નામ આપણે ન લખાવી શકીએ તો કઈ નહીં, એટલી સાધના એટલું ભજન આપણે ના કરી શકીએ તો કઈ નહીં, પણ કમસે કમ આ જીવ અધોગતિમાંથી એને બચાવી લે, અધોગતિમાં જતો બચાવી લઈએ એટલું તો આપણે જરૂર કરી શકીએ. તો આપણે એ કાર્ય કરવા માટે આગળ વધવું જોઈએ. તો ભરતજીનો પ્રસંગ જે છે એ આપણને શીખવાડે છે કે પ્રેમ હોય ને તો ભરતજી જેવો પ્રેમ કરવાનો પરમાત્માથી, અને તો પરમાત્મા દૂર નથી. અને સવાર થયો એટલે બધા પાછા ત્યાંથી ભારદ્વાજ ઋષિના
આશ્રમમાંથી આગળ સંઘ જાય છે અને ભગવાન રામને કે છે મળવા માટે, તો જેવા જ ભગવાન રામે ભરતજીને જોયા ને તો ભગવાન રામ સામે દોડીને આવે અને ભરતજીને ગળે લગાવે. તો સમાજ કેટલો બધો હતો, અયોધ્યાનો સમાજ હતો, 3 માતાઓ હતા, જનક રાજા હતા, વશિષ્ઠ મહારાજ હતા, અને સમાજ આખો હતો, પણ છતાંય ભરતજીને કેમ પોતે કે છે ગળે લગાવ્યા છે? એટલા માટે ભરતનો પ્રેમ ખેંચી લે છે. જીવનો પ્રેમ એવો હોય ને તો પરમાત્માને એ પોતે હૃદયમાંથી પ્રગટ કરી શકે. આવો પ્રેમ કેળવવાની જરૂર છે. અને જ્ઞાનીઓ આપણને શીખવાડે છે કે વસ્તુથી કે વ્યક્તિથી આપણે થોડો પ્રેમ ઓછો કરી અને પરમાત્માથી પ્રેમ કરીએ, જ્ઞાનથી પ્રેમ કરીએ, સત્સંગથી પ્રેમ કરીએ, તો એ શક્તિ જે છે, નિર્ગુણ નિરાકાર શક્તિ જે છે, એ આ દેહ મંદિરમાં છે, પરમાત્મા ઘટ મંદિરમાં છે, અને એમાંથી એની પ્રગટ થતા વાર લાગતી નથી. અને એટલે તો દ્રૌપદી એમ કહેવાય છે કે જયારે એનું ચિરહરણ થતું હતું અને એવા સમયે એને 5 પતિઓની આશા રાખી હતી. એના કે છે પરિવાર જે મોટા મોટા બેઠા હતા, ભીષ્મ પિતામહ બેઠા હતા, ગુરુ દ્રોણાચાર્ય બેઠા હતા, કૃપાચાર્ય, મોટા મોટા ધુરંધરો બેઠા હતા. એની આશાએ દ્રૌપદી કીધું કે આટલા ધુરંધરો છે, મને બચાવી લેશે, પણ કોઈ દ્રૌપદીને બચાવી શક્યા નહોતા. ત્યારે દ્રૌપદી કીધું કે બિના કાજ મહારાજ આજ લાજ ગઈ મેરી, દુઃખ હરો દ્વારકા નાથ મેં શરણ હું તેરી. તો હું તમારી શરણ છું, મને કે તમે બચાવો હે દ્વારકાધીશ. ત્યારે દ્વારકાધીશને આવતા થોડીક વાર લાગી એટલે દ્રૌપદીએ તરત કીધું કે પ્રભુ તમે મોડું કેમ કર્યું? ત્યારે ભગવાને કીધું કે દ્રૌપદી મોડું મેં નથી કર્યું, તારી પુકારવામાં ખામી હતી. તે દ્વારકાધીશ કીધો એટલે હું દ્વારકાથી આવું એટલે મને વાર લાગે, પણ તે ખાલી એટલું જ કીધું કે ઘટઘટ વાસી, હું તારા ઘટમાં પણ બેઠો, પ્રગટ થતા વાર લાગત નહીં. તો એમ સજનો પરમાત્માની શક્તિ માનવ માત્રના, જીવ માત્રના ઘટની અંદર છે, પણ એને પ્રગટ કેવલ માનવ જ કરી શકે. માનવની અંદર એટલી ક્ષમતા છે, એની અંદર એટલી કેપેસિટી છે, એ પરમાત્માને પ્રગટ કરી શકે છે સાધના દ્વારા, મેડિટેશન દ્વારા, પ્રેમ દ્વારા, એમની સેવા દ્વારા. તો એ તત્વ સુધી આપણે બધાએ પહોંચવું જરૂરી છે, અને એના માટે માનવ દેહ મળ્યો છે. અને ભરતજી એ આપણને શીખવાડે છે કે બધું છોડતા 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 ભરતજી ભગવાન રામ સુધી પહોંચી ગયા, અને ભગવાન રામે એમને ગળે લગાવ્યા છે. તો એ પ્રેમનું પ્રતીક છે. આપણે બધું ધીરે ધીરે મનથી, શરીરથી નહીં, કેમ કે હવે બંધાઈ ગયેલા છો એટલે હવે છોડી શકશો નહીં, અને તમે છોડશો તો દુનિયા તમને નહીં છોડે. એટલે એ બધામાંથી આપણે કે છે રસ્તો કાઢવાનો છે કે એમાં રહીને પણ આપણે ભક્તિ કરીને દુનિયાને બતાવવાનું છે. અને ભક્તિ જેને જેને કરી છે એના સંસારમાં, ઇતિહાસમાં અમર નામ થઈ ગયા છે. તો આપણે પણ આપણા જીવનની અંદર એવી સાધના, ભક્તિ, ભજન કરી, ગુરુની સેવા કરી અને આપણા માનવ જીવનને આપણે સફળ સાર્થક બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.